નમસ્કાર, હેલ્ધી રસોઈમાં આપનું સ્વાગત છે. આજે બનાવીશું ખમણ, એ પણ એકદમ સહેલી રીતથી, પરફેક્ટ માપ સાથે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. તો ખમણ બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી બેસન લીધો છે અને 1 વાટકી મેં અહીંયા લીંબુના ફૂલ લીધા છે, જે સાઇટ્રિક એસિડ પણ તમે કહી શકો. ત્યારબાદ મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધું છે, અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે અને 1 ચમચી મેં અહીંયા નમક લીધું છે. તો બેસનને સૌથી પહેલાં આપણે ચારણીથી ચાળી લઈશું. આ રીતની ચાળણી હોય એને આપણે ધીરે ધીરે બધા જ બેસનને ચાળી લેવાનું છે અને પછી પ્રોસેસ ચાલુ કરીશું. જે માપથી બેસન લો એ જ માપથી આપણે પાણી લેવાનું છે, એટલે એક પરફેક્ટ માપ રાખી લેવાનું અને એ પ્રમાણે જ આપણે બધી વસ્તુઓ લેવાની છે. ચડાઈ ગયો છે, હવે આપણે સૌથી પહેલાં પાણી બનાવીશું. તો પાણી માટે મેં અહીંયા 1 આખી વાટકી અને 1 પોણી વાટકી એ પ્રમાણે માપ પ્રમાણે મેં અહીંયા પાણી લીધું છે. 2 વાટકી ફૂલ ભરી નથી, થોડું એક પોણા ભાગનું જ બીજી વાટકી લીધી છે. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું, ત્યારબાદ સાઇટ્રિક એસિડ ઉમેરીશું, નમક ઉમેરીશું અને તેલ ઉમેરીશું 2 ચમચી. આ બધું જ આપણે પ્રોસેસ એકદમ મિક્સ થઈ જાય લગભગ 5-1 મિનિટ સુધી આપણે એને હલાવીશું અને બધી જ સામગ્રી છે આપણે ઓગાળી દઈશું. આપણું મિક્સચર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર થોડો થોડો બેસન એડ કરતા જઈશું અને મિશ્રણને હલાવતા રહીશું. આપણે બેસન ચાળી લીધું છે એટલે લમ્સ પડવાનું પ્રોબ્લેમ નહીં થાય. આ રીતે ધીમે ધીમે બધું જ બેસન આપણે એડ કરતા જઈશું. અને હલાવતા જઈશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. જો ચમચીને ચોંટે છે એ રીતનું જ રાખવાનું છે બેટર. તમને લાગે કે થોડું પતલું છે તો તમે 1 ચમચી અંદર બેસન ઉમેરી શકો છો. હવે આ બેટરને આપણે 10 મિનિટ માટે ઢાંકીને રેસ્ટ કરવા મૂકવાનું છે. ત્યાં સુધી આપણે થાળી ગ્રીસ કરી લઈશું અને ઢોકળિયામાં પાણી મૂકી દઈશું. તો 15 મિનિટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સેટ થઈ ગયું છે. હવે એની અંદર જે ખાવાનો સોડા આવે છે એ ઉમેરીશ. અહીંયા તમે જોઈ શકો છો 1 ચમચી લીધી છે મેં, તો એ પ્રમાણે આપણે ઉમેરીશું. ઇનોનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. અહીંયા મેં થાળી પણ ગ્રીસ કરી દીધી છે અને બેટરને બરોબર હલાવવાનું છે જેથી એકદમ ફ્લફી થઈ જાય. ત્રણ ચાર મિનિટ સુધી હલાવી રાખો એટલે બેટર મસ્ત થઈ જશે. તમે જોઈ શકો છો મેં 3 મિનિટ સુધી હલાવી છે બેટરને અને એકદમ મસ્ત ફ્લફી થઈ ગયું છે. હવે એને આપણે ગ્રીસ કરી થાળીમાં લઈ લઈશું. એક ઇંચ જેટલી જગ્યા રહે એ પ્રમાણે આપણે સેટ કરવાનું છે બરાબર. અથવા તો જો તમારા ઘરે જાય તો બીજું કોઈ વાસણ પણ તમે લઈ શકો છો. આને આપણે કોઈ પણ જાતનું ઠપકાવવાનું નથી, ટેપ કરવાનું નથી કે હલાવવાનું નથી. હવે આપણે એના બેટરને ઢોકળિયામાં મૂકી દઈશું. ખાલી 15 મિનિટ સુધી આપણે એને ધોવા દઈશું ફૂલ ગેસ પર. હવે આપણે
પાણી બનાવીશું તો એના માટે પહેલાં સૌથી પહેલાં હું અહીંયા 3 ચમચી મોટી તેલ લઈશ. મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. સિંગ તેલથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ મેં 1 મોટી ચમચી રાઈ ઉમેરી. રાઈ થઈ ગઈ છે. હવે 1 ચપટી હિંગ ઉમેરીશું. ત્યારબાદ હું અહીંયા લીલા મરચાં ઉમેરીશ. લીલા મરચાં થઈ જાય. મરચાં થઈ ગયા છે. મેં અહીંયા 1/4 વાટકી પાણી ઉમેર્યું છે. હવે આપણે ખાંડ ઉમેરીશું. મેં 3-4 ચમચ જેટલું ખાંડ તમે લઈ શકો છો. હવે આ પાણીને 2-3 ઉભરા આવે ત્યાં સુધી થવા દેવાનું અને બધું મિક્સ કરી રાખો. આપણી ખાંડ પણ ઓગળી ગઈ છે ને સરસ 3-4 ઉભરા આવી ગયા છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી દઈશું. આપણા ખમણ સરસ થઈ ગયા છે ઊંચા. હવે આને 20 મિનિટ માટે આપણે ઠંડા થવા મૂકીશું અને પછી જ એને કટ કરીશું. 15 મિનિટ થઈ ગઈ છે. સરસ મજાનું ઠરી ગયું છે. હવે આપણે આ રીતે બધા જ કટ કરી દઈશું. આપણા ઢોકળા કટ કરી દીધા છે. તમને બતાવું કે જાળી કઈ રીતની પડી છે. જોઈ લો, એકદમ જાળીદાર સરસ ઢોકળા થયા છે આપણા ખમણ. આ રીતે 1-1 પીસ નીકાળીને જો બીજું પણ જોઈ લો, એકદમ સરસ જાળીદાર. હવે આપણે આની ઉપર જે પાણી તૈયાર કર્યું હતું એ પાણી આપણે વેડીશું. આપણે જે વઘાર કર્યો હતો એ વઘારનું આપણે પાણી વેડીશું થોડું થોડું, એટલે સરસ એની મીઠાશ, વઘારની જે રસ હોય, તીખાશ, મીઠાશ, ગળપણ બધું જ આની અંદર સેટ થઈ જશે. હંમેશા ઢોકળાને ઠંડા કરીને જ કાપવાના, જેથી કાપતી વખતે કોઈ પણ જાતનું તકલીફ પડે નહીં અને મસ્ત સ્વાદિષ્ટ બને અને એકદમ સરસ સેટ થઈ જતા હોય છે. હવે 2 મિનિટ માટે આને રવા દઈશું અને પછી ડીશમાં સર્વ કરીશું. એકદમ ટેસ્ટી બન્યા છે. તમે જાળી પણ જોઈ શકો છો, સરસ મજાની જાળી પડી છે. આ રીતે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણે ખમણ. સરસ સ્વાદિષ્ટ બન્યા છે ને જાળીદાર બન્યા છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂર બનાવજો. આભાર.